મારી ઈચ્છા હતી કે હું ભણી નથી એટલે મને મારા બાળકોને ભણાવવાની જ ઈચ્છા હતી કે મારા બાળકોને આ મહેનત નથી કરાવીને એને ભણાવવા છે અને એ મહેનત મેં કરીને મારા છોકરાઓને ભણાવ્યા જ છે. હું સફળ થઈ એમાં. અચ્છા, કેટલા બાળકો તમારે? મારે 2 બાળકો છે. બંને શું ભણી રહ્યા છે? મારી બેબી ડોક્ટરનું ભણી રહી છે અને મારા બાબુ 12 સાયન્સમાં છે. બી ગ્રુપ છે, એને મારે ડોક્ટર જ બનાવવો. વાહ, તો હવે ડોક્ટર થવા આવ્યા ને? હા, મારી બેબી તો થવા આવી. વાહ, આ છે ઓળો છે ને? આ ઓળો, સેવ ટમેટા, બાજરાના રોટલા, દહીં તીખારી, ગોળ, અચાર. વાહ, આ નાનું ટેણિયું પણ દહીં તીખારી ખાઈ રહ્યું છે. નોર્મલ છોકરા માટેની છે એટલે મોરી નાના છોકરા ખાઈ શકે. સખત પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી અને જેને ખરેખર પરિશ્રમ કરવો છે એના માટે લાઈફમાં કોઈ એક્સક્યુઝિસ લાગુ પડતા જ નથી. જી હા, હું છું સમીર, ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત કરું છું અને અત્યારના હું છું જૂનાગઢની ભવનાથ તળેટી. મારી પાછળ અત્યારે તમને દેખાશે નહીં પણ ગિરિવર ગિરનાર પર્વત છે અને જૂનાગઢ ભવનાથનો બીજા નંબરનો અંદરનો દ્વાર છે અને જિલ્લા પંચાયતનું ગેસ્ટ હાઉસ છે જૂનું અહીંયા ભવનાથ તળેટી પાસેનું, એની બરોબર બહાર તમને દેખાશે વિશાલ આલુ પરોઠા. અહીંયા એક કપલ છે કે જે એમાંથી એક વ્યક્તિથી પૂરું નહોતું થતું ઘરમાં અને બાળકોને હાઈ એજ્યુકેશન દેવડાવવું હતું તો બંને એક સાથે મહેનત કરી અને મહેનત રંગ લાવી રહી છે આજે. જી હા, આ કપલ કે જે આજે લોકોને ટ્રેડિશનલ આપણું ભાવતું જે કાઠિયાવાડી ભોજન છે એ જમાડે છે અને એમાંથી જે આમદની થાય છે એનાથી આજે એની બાળકી ડૉક્ટર બનવાની છે. જી હા, લાસ્ટ યરમાં છે અને મા બાપનું અને પોતાનું સપનું પૂરું કરવાના વાળા ઉપર છે. ફિલહાલ આપણે મળીએ એ કપલને અને જોઈએ કેવી રસોઈ જમાડે છે. મેં એવું સાંભળ્યું છે કે એમના હાથનો બનેલો ઓળો અને સેવ ટમેટાનું શાક લોકોને બહુ ભાવે છે. લેટ્સ ચેક ઇટ આઉટ. સો ફરી પાછું તમને દેખાડી દઉં, આ છે ભવનાથ તળેટી, આ છે જિલ્લા પંચાયતનું ગેસ્ટ હાઉસ અને આ જૂનાગઢ જતો રસ્તો એટલે કે ગિરનાર દ્વાર તરફ જતો રસ્તો. વિશાલ આલુ પરોઠા. તમે જોઈ શકો છો બેન અહીંયા રોટલી બનાવી રહ્યા છે અને એમના હસબન્ડ અહીંયા શાક બનાવી રહ્યા છે. કયું શાક બનાવી રહ્યા છે? સેવ ટમેટા. વાહ, અને અહીંયા એમના કસ્ટમર્સ જે રેગ્યુલર અહીંયા આવે છે. શું વાત છે? એ ભાઈ આવતા હોય તો આપણે કોમ્પ્લિમેન્ટ્સ આપ્યા કે તમારા વિડીયોઝ જોવે છે. હાય, બનાવી રહ્યા છો? હવે હું બટાટાનું શાક બનાવી રહ્યો છું. અરે વાહ, તમારી કઈ કઈ વસ્તુ અહીંયા સૌથી વધારે લોકોમાં? મારે રીંગણાનો ઓળો. રીંગણાનો ઓળો, હા, અને સેવ ટમેટા, દહીં તીખારી, ત્રણેય શાક મારા ફેવરિટ. અચ્છા, મારા એક પેરી ખાઈ જાય, સેવ ટમેટાનું શાક ખાવા આવે, દહીં તીખારી ખાવાનું, ઓળો તો મેજોરિટી શિયાળામાં જમવાના જ છે. વાહ, જરાક ભાવ કહી દેશો અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી હોય છે? મારો ટાઈમ 6 થી 11, અટાણે લોકડાઉન છે એટલે 11 વાગ્યાનો ટાઈમ આવી ગયો એટલે. અને કોઈ પણ સબ્જી લ્યો 40 રૂપિયા. 40 રૂપિયા. બાજરાના રોટલાના 30 રૂપિયા, ભાખરીના 30 રૂપિયા, પરોઠાના 20, રોટલી 10. બરાબર. અચ્છા, બધું છૂટું છૂટું જોઈજો? હા, જુદું જુદું અલગ, જેને જે જોઈએ. વાહ, શું ભાવનાબેન આપણી સાથે વાત કરી રહ્યા છે તેના પોતાનું કામ કરતાં કરતાં? આપણે વધારે એને ડિસ્ટર્બ પણ નહીં કરીએ. ભાવનાબેન, કઈ રીતે શરૂઆત થઈ હતી જર્ની?
અમે હું અહીંયા આવતી આના પપ્પાને મારા હસબન્ડને છે ને અહીંયા પાનની દુકાન હતી, હું ત્યાં ફરવા આવતી. પછી મેં નાસ્તાનું ચાલુ કર્યું હતું, પેલા ફાસ્ટ ફૂડનું, ભૂંગળા બટેટા, દાબેલી એ ચાલુ કર્યું. એટલે પછી મને એમ થયું કે હવે અહીંયા આપણે આ બધું ચાલુ કરીએ. પછી હવે પાઉંભાજી ચાલુ કરી, ભાજી કોણ કર્યા. પછી અહીંયા ગ્રાહક માગતા હતા મારી પાસે આલુ પરોઠા ને એવું, પછી મેં આલુ પરોઠા ચાલુ કર્યા. પછી આલુ જીવનમાં સૌથી વધારે ઈચ્છા શું હતી બાળકોને માટે? મારી જીવનમાં મારી ઈચ્છા હતી કે હું ભણી નથી, એટલે મને મારા બાળકોને ભણાવવાની જ ઈચ્છા હતી કે મારે મારા બાળકોને આ મહેનત નથી કરાવીને એને ભણાવવા છે. અને એ મહેનત મેં કરીને મારા છોકરાઓને ભણાવ્યા જ છે. હું સફળ થઈ એમાં. અચ્છા, કેટલા બાળકો તમારે? મારે 2 બાળકો છે. બંને શું ભણી રહ્યા છે? મારી બેબી ડોક્ટરનું ભણી રહી છે અને મારા બાબુ 12 સાયન્સમાં છે, બી ગ્રુપ છે. એને મારે ડોક્ટર જ બનાવવો. વાહ, તો હવે ડોક્ટર થવા આવ્યા ને? હા, મારી બેબી તો થવા આવી. વાહ, એ તો મારી બેબી ડોક્ટર થવા આવી છે ને બાબાને 12 સાયન્સ છે, એને મારે ડોક્ટરનું જ કરાવવું છે. લોકોનો કેવો રિસ્પોન્સ છે? લોકોનો રિસ્પોન્સ બહુ સરસ છે. મારે અહીંયા એક વખત કસ્ટમર આવે એ રિપીટ થાય જ છે કસ્ટમર બધા. બરાબર. કઈ વસ્તુ સૌથી વધારે માગે છે કસ્ટમર અહીંયા આવીને? કસ્ટમર સૌથી વધારે માગે છે મારા આલુ પરોઠા, દહીં તીખારી, ભાખરી. હા. અને આ કોરોનાનો સમય કેવો ગયો? કોરોનાનો સમય આપણે તો સારો જ ગયો છે. અમારા ઘરે એટલા ઓર્ડર આવતા. કોરોનામાં તો અમારે આની કરતા મજા હતી. એ તો કોરોનામાં તો આના કરતા સારું હતું. અચ્છા, સો હવે ભરતભાઈ શું બનાવી રહ્યા છો? દહીં તીખારી. દહીં તીખારી? હા. સો ફ્રેન્ડ્સ, આ છે ભરતભાઈનો સ્પેશિયલ ઓરો પોરબંદર સ્ટાઇલથી. હવે રાજકોટથી જુનાગઢ કોઈને ત્યાં મહેમાન આવ્યા હોય ને મહેમાન પાછા એમ કે અમને ભવનાથ તળેટી આવી ઠંડીમાં ઓરો ખવડાવો ભરતભાઈનો, અને એવા જ એક મહેમાન આપણને આજે ભેગા થઈ ગયા. એમની સાથે પણ આપણે વાત કરીશું. પણ આ જે ઓરો છે ભરતભાઈનો સ્પેશિયલ ઓરો 10 લોકો માટે એણે બનાવ્યો હતો ત્યારે, તો એ ઓરાનો સ્પેશિયલ વિડીયો, આખી રેસીપી જે છે તમને ભરતભાઈ સમજાવશે. પણ એના માટે હું અલગથી વિડીયો બનાવીશ, કારણ કે આ વિડીયો નહીં તો લાંબો થઈ જશે. આમ તો છેલ્લા કેટલાક સમયથી અહીંની ભવનાથ તળેટીમાં જે લોકોને ટ્રેડિશનલ ફૂડનો એક દાઢે ચસ્કો લાગી ગયો છે. ધીરે ધીરે જુનાગઢની પબ્લિક માટે હવે ટ્રેડિશનલ ફૂડ જે છે એ ટ્રેન્ડમાં આવતું જાય છે. આપણી સાથે આપણા જ એક સબસ્ક્રાઈબર, શું નામ તમારું? સોહિલ પીઠડિયા. સોહિલભાઈ, પહેલાં તો મને કહેશો કે અહીંયા શિયાળાની અંદર જે તમે ટ્રેડિશનલ ફૂડ ખાવા આવી રહ્યા છો, તમારા પોતાના ફેમિલીનું ફેવરિટ ફૂડ કયું? એકચ્યુઅલી હું બેઝિકલી રાજકોટ છું, પણ અહીંયાનું સાંભળ્યું છે કે એમનું પરોઠા, ઓરો, રોટલો એક બહુ મજા આવી વસ્તુ છે. હા. અરે તમે રાજકોટથી છો? હા, હું પણ. તો અહીંયા કોઈ ગેસ્ટ છો કોઈને ત્યાં? યસ, ગેસ્ટ તરીકે. અચ્છા, ગેસ્ટ. અરે વાહ. તમે માનો છો કે હવે ધીરે ધીરે લોકો પિઝા, બર્ગર ને એનામાંથી થોડા ફેડઅપ થઈને પાછા પોતાની વસ્તુ પર કોમન છે, રેગ્યુલર. આની મજા જેવી એ કઈ નથી. સો આજે શું ઓર્ડર કર્યું છે સોહિલભાઈ? અત્યારે અમે ઓરો, રોટલો, સેવ ટમેટાનું શાક, પરોઠા અને દેન આલુ પરોઠા. ધેટ્સ ગ્રેટ. થેન્ક યુ વેરી મચ. એન્જોય. સો તમે જોઈ રહ્યા છો એ હાર્ડવર્કિંગ કપલ ભરતભાઈ અને ભાવનાબેન. આ પ્લેટ આપણી તૈયાર છે. અહીંયા બાજરાનો રોટલો,
ઓળો, ડુંગળી, ચટણી, આથેલા મરચાં અને સામે ભાવનાબેન અત્યારના કોન્સ્ટન્ટ અહીંયા જે ગ્રાહકોની ભીડ જામી છે એને પહોંચી વળવા માટે મહેનત કરી રહ્યા છે. હા, આ છે આપણું આજનું ટ્રેડિશનલ મેનુ. ઘણા ટાઈમથી વિચાર કરી રહ્યો હતો કે ફરી પાછી ક્યાંક જંગલની મોજ થતી હોય, બાજરાના રોટલા અને ઓળો બની જતો હોય તો જશું ક્યાંક વાડી વિસ્તારમાં. પણ આ તો એની મેળે ભવનાથની તળેટીએ તેડું આવી ગયું. સો આ છે એ ઓળો. લીલી ડુંગળીની જે ફ્લેવર આવી છે એકદમ થીક છે અને સોફ્ટ છે રોટલો. લેયર એકદમ મસ્ત છે, આકરું, પણ એક રોટલો મોર દેન ઇનફ થઈ જાય મારા જેવા માટે. લસણની ચટણી, હા. એકચ્યુઅલી આને લસણની ચટણી કેવું અન્યાય કહેવાય. આદુની અરોમા અને આદુની ફ્લેવર એકદમ મસ્ત ઓવરલેપ થઈ રહી છે ચટણી ઉપર. અને તમને ગળું બળતું હોય કે એકદમ શરદી જેવું કંઈક હોય ને તો આ ચટણી તમારું ગળું એકદમ એકદમ શાર્પન કરી નાખે. આપણી સાથે જેન્ટલમેન જમી રહ્યા હતા. એકચ્યુઅલી ક્યારના મારી વાતો સાંભળી રહ્યા હતા, પણ જમવામાં એમનું ધ્યાન વ્યવસ્થિત હતું. મને એવું લાગ્યું ખરું કે પહેલી વખત નહીં આવ્યા હોય. શું નામ તમારું? દીપકભાઈ. દીપકભાઈ, અહીંયા પહેલી વખત કે નહીં, હું મહિનામાં 2 વખત આવું છું. શું વાત કરો છો? તમે શું કરો છો? હું જોબ કરું છું. અચ્છા, અહીંયા એકલા રહેતા હશો? નહીં, અમદાવાદથી આવું છું, પણ મારા સર સાથે આવું છું. એમને અમાસ ભરવા આવવાનું હોય છે અહીંયા, એટલે આવું છું. વાહ વાહ. તો અહીંના ફૂડમાં એવું શું લાગે છે તમને મહિનામાં 2 વખત? અહીંનું ફૂડ જ બહુ જબરજસ્ત બનાવે છે ભરતભાઈ, બહુ જોર. એમ ઘર જેવો આમ સ્વાદ આવે, કાઠિયાવાડી. હા, એ તો મને લાગ્યું 100%. રોટલો અને ઓળા ખાધા મેં, ઘર જેવો સ્વાદ તો છે. એમાં એ પાછા પોરબંદર બહારનું ખાધા કરતાં આમનું ખાવાનું સારું. રાઈટ રાઈટ રાઈટ. બધા જ શાકમાં એમની જે બનાવવાની રીત જ બહુ જબરજસ્ત. એકદમ આપણે ફેમિલીમાં જેમ નાના પહેલામાં બનાવતા હોય એ રીતે બનાવે છે. જેટલું જોઈએ એટલું બનાવે છે. કોઈ વસ્તુને ઠંડી નથી રાખતા, દિલથી જમાડે છે. તમારું નામ શું કીધું? દીપકભાઈ. થેન્ક યુ વેરી મચ. તો ભાઈ જ્યાં સુધી રોટલો બચશે ત્યાં સુધી બોલ કરતો રહ્યો, એના કરતાં બેટર છે આ વિડીયોને અહીંયા જ કમ્પ્લીટ કરીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ. ગુડ નાઇટ.